ફ્રેન્ડ્સ, આ મારું કુંડું પ્લાસ્ટિકની બોટલમાંથી બનાવેલું છે. એમાં ફ્લાવરિંગ પ્લાન્ટ છે, જો એના ઉપર ફ્લાવર પણ આવી ગયા છે. આપણે ઝીરો બજેટમાં પણ ગાર્ડનિંગ કરી શકીએ. જરૂરી નથી કે ખર્ચો જ કરવો પડે. અમારા પપૈયાના પ્લાન્ટ છે. આ બધી ગ્રો બેગ મેં જાતે સીવેલી છે ઘરે. એમાં લેમન ગ્રાસ, મોગરો, મારા બહુ જ ફાઇન મોગરા ખીલેલા છે. બધા બહુ મોગરા છે, ફૂલ આવી ગયા છે. દાડમ ઉપર પણ દાડમ ઘણી બધી છે. ખબર નહીં હવે ફ્રૂટમાં ક્યારે કન્વર્ટ થાય છે. ને આ છે મારા લીંબુનો પ્લાન્ટ. એમાં તમે જોઈ શકો છો લીંબુ બેસી પણ ગયા છે ક્યારના, અને હવે એની સાઇઝમાં વધે છે ધીમે ધીમે. હજુ એને 1 મહિનો લાગશે યુઝ કરવા જેટલા થવા માટે. આ મારો ચીકુનો પ્લાન્ટ છે. ચીકુ તો મેં તમને પહેલાં બતાવ્યા હતા. એને પણ હજુ ખબર નહીં, હજુ વધતા વાર લાગી રહી છે. મારી કોબીજ થવા માંડી છે ધીમે ધીમે. ફ્લાવર આ ખબર નહીં, આ વધી ગયો છે એકદમ. આ ફ્લાવરિંગ પ્લાન્ટ છે. આ પાછું ટાવરની અંદર મારા ટામેટાનો પ્લાન્ટ છે. પેલી બાજુ ફ્લાવર પણ આવી ગયા છે. આમાં અહીંયા પણ ફ્લાવર છે. આ બાજુ પણ છે ફ્લાવર. ધીમે ધીમે હવે આના પર ફ્રૂટ બેસે. આ મારો જૂનો ટામેટાનો પ્લાન્ટ. આને લગભગ હવે 5 મહિના થઈ ગયા છે. એની ઉપર હજુ એક બે ટામેટા છે. આઈ થિંક કે હવે આ બહુ સવાયું નહીં, કે બહુ રહેશે નહીં એમ. હજુ તો એના પર ફૂલ તો આવે જ છે નવા નવા. આ ચેરી ટામેટાનો પ્લાન્ટ છે. એના ઉપર ફ્રૂટ આવેલા છે ઓલરેડી. આ રહ્યા નીચે. પણ આ નાના નાના ટામેટા રહેશે. જાસૂદ કાયમ હોય છે જેના પર. થેન્ક યુ ફ્રેન્ડ્સ.